हेलो नमस्कार विद्यार्थी मित्रों, नमो नमः, गुड मॉर्निंग। जो विद्यार्थियों आपणे 11मा धोरणना भूगोळमां वातावरणवाळा आठमा पाठनी वात करता था। पेला भागनी अंदर वातावरण एटले शुं अने वातावरणना आपणे तत्वो नी चर्चा करी गया। ए वातावरणना केवा केवा आ तत्वो आ पृथ्वी सपाटीनी अंदर रहेला होय, रजकणो, वराळ, धुम्मस, वरसाद, वादळो, आ बधी वातो आपणे पेला भागनी अंदर चर्चा करी गया छीए। बीजा भागनी अंदर आपणे वातावरणनी स्तर रचनानी वात करवानी हती। एमां तमने थोड़ीक वात आछेरी एवी वात क्षोभावरणनी मैं करी थी के सपाटी थी जेम जेम ऊंचे जता जाइए एम एम तापमान मां फेरफार थाय, अने ए तापमान मां जे फेरफार थाय एने परिणामे वातावरणना चार आवरणो पाड़वामां आव्या छे। ए चार आवरणो कया कया ए मैं अहींया लख्या छे, अने एना आधारे आ किलोमीटर प्रमाणे आपणे वातावरणना आवरणो आजे भणवाना छीए। तमे जुओ के सपाटी थी ऊंचे जाइए एम सौथी पहेलुं आवरण क्षोभ आवरण कहेवाय छे, एने ट्रेपोस्फियर कहीए छीए आपणे। क्षोभ आवरण मैं तमने एना विशे समझाव्युं हतुं के उष्णकटिबंधनी अंदर जाइए त्यां 16 किलोमीटर सुधी आ क्षोभ आवरण आवेलुं होय, पछी समशीतोष्ण कटिबंध पर जाइए त्यां 12 किलोमीटर, अने शीत कटिबंधमां जाइए त्यां 8 किलोमीटरनी ऊंचाई सुधी आ क्षोभ आवरण फैलायेलुं होय छे। हुं तमने एना माटे थई अने आ पृथ्वीना नक्शानी अंदर ए बताऊं के आ पृथ्वीना नक्शानी अंदर बराबर वच्चेनो जे भाग छे विषुववृत्तीय प्रदेश कहेवाय, अहींथी आम 12 किलोमीटर दूर क्षोभ आवरण विस्तरेलुं होय छे। ज्यारे आ बाजु अने अहींया आटले सुधी ए समशीतोष्ण कटिबंध कहेवाय छे। जेम के हुं तमने भारत देश बताऊं, आ विषुववृत्त प्रदेश थी आपणो आ भारत देश ए समशीतोष्ण कटिबंधमां आवेलो प्रदेश छे, तो आ भाग आटले अने विषुववृत्तथी आटलो आ भाग ए 12 किलोमीटर सुधी त्यां क्षोभ आवरण विस्तरेलुं होय, અને ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ ત્યાં સૂર્યના કિરણો ત્રાસા પડે, ખૂબ ત્યાં ઠંડી અનુભવાય, એને પરિણામે ત્યાં 8 કિલોમીટર સુધીનું જ એક ક્ષોભ આવરણ વિસ્તરેલું હોય છે। આપણે આ ક્ષોભ આવરણની જ્યારે ચર્ચા કરતા હતા એમાં મેં તમને એવી વાત પણ કરી હતી કે આ ક્ષોભ આવરણ જ્યાં પૂર્ણ થાય એને ક્ષોભ સીમા કહેવાય છે। ક્ષોભ સીમા કેમ કે એના પછી બીજું આવરણ તરત જ શરૂ થતું હોય, એ બીજું આવરણ જે શરૂ થતું હોય એને સમતાપ આવરણ કહેવાય છે। પણ સમતાપ આવરણની તમને વાત કરું એની પહેલા આપણે આ ક્ષોભ આવરણ જે ટ્રેપોસ્ફિયરની ચર્ચા કરી રહ્યા છીએ એને ફરીથી થોડીક યાદ કરાવું। મેં આગળના પહેલા ભાગની અંદર આના આગળના જે ભાગની અંદર આપણે ચર્ચા કરતા હતા એમાં ક્ષોભ આવરણ વિશે તો મેં ચર્ચા કરી છે, છતાં પણ તમને આ ચારેય આવરણ વિશે જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે ફરી એકવાર તમને સમજાવી દઉં કે ઉનાળાની ઋતુમાં ક્ષોભ આવરણ વધારે ઊંચે સુધી હોય અને શિયાળાની ઠંડી ઋતુમાં ઓછી ઊંચાઈ સુધી વિસ્તરેલું હોય છે। પૃથ્વી સપાટી ઉપર આ જીવ સૃષ્ટિ ઉપર ખાસ ક્ષોભાવરણની અસર થાય છે। વાતાવરણની અંદર તોફાનો આવવા, હવાનું સંચરણ થવું, ગાજવીજ થાય, વાદળો બંધાય, વંટોળ આવે, આ બધી જ બાબતો વાતાવરણમાં અનુભવાય છે, એટલે કે ક્ષોભાવરણમાં અનુભવાય છે। પૃથ્વી પરની આ પૃથ્વી ઉપર હવામાન અને આબોહવાના નિર્માણ કાર્ય માટે
આ ક્ષોભ આવરણનો સૌથી મોટો ફાળો છે. વાતાવરણની અંદર જે કાંઈ કુલ વાયુ દ્રવ્યો રહેલા છે એ 75% જેટલા વાયુ દ્રવ્ય, પાણીની વરાળ, રજકણો આ બધું આ ક્ષોભાવરણની અંદર આવેલું છે. તમે જુઓ કે આ પૃથ્વી સપાટી ઉપર ક્ષોભાવરણ એ કેટલું મહત્વનું એ આવરણ છે. કેમ કે હું હમણાં જે કાંઈ બોલ્યો એ ધુમ્મસ, વાદળ, વંટોળ એ બધું આ ક્ષોભાવરણમાં જ અનુભવાય છે. અને જેમ જેમ ઊંચે જતા જઈએ એમ એમ તાપમાન ઘટે છે. 1 કિલોમીટરની ઊંચાઈએ આપણે જઈએ એટલે 6.5 સેલ્સિયસ ડિગ્રી તાપમાન ઘટે છે. જો એના માટે મેં અહીંયા લખી રાખ્યું છે કે આ જે વિસ્તાર રહ્યો ક્ષોભાવરણનો, આપણે 16 કિલોમીટર સુધી જ ગણીએ કે પૃથ્વી સપાટીથી 16 કિલોમીટર ઊંચાઈ સુધી જઈએ ત્યાં સુધીનું જે ક્ષોભ આવરણ રહ્યું એમાં તાપમાન ઘટે છે. કેટલું ઘટે છે? તો કે 1 કિલોમીટર બરાબર 6.5 ડિગ્રી સેલ્સિયસ આટલું ઘટે છે. એ ક્યાં સુધી ઘટે? તો કે જ્યારે ક્ષોભ સીમા આવી જાય ત્યાં સુધી એ તાપમાન ઘટે છે. જ્યારે ક્ષોભ સીમા આવી જાય ત્યાં તાપમાન ઘટતું અટકી જાય છે, લગભગ ત્યાં સ્થિર થઈ જાય છે, હવાનું સંચરણ મંદ પડી જાય છે. અને એટલા માટે આ વિસ્તારોમાં વિમાનોનું ઉડ્ડયન વધારે શક્ય બને છે. કેમ? તો કે ત્યાં નથી કોઈ ટાઢ તડકો વરસાદ, કોઈ ધુમ્માસ નથી, કોઈ જાતની હવાનું સંચરણ મંદ પડી જાય છે. હવાનું સંચરણ એટલે વિમાનના ઉડ્ડયન માટે થઈ અને આ ક્ષોભ સીમા કે એનાથી આગળ સમતાપ આવરણમાં વિમાનોને ઉડવા માટે થઈ અને બહુ અનુકૂળ એવું વાતાવરણ છે. એટલે હવે મિત્રો તમે સમજી ગયા હશો કે આ ક્ષોભાવરણ એ પૃથ્વી પરનું સૌથી મહત્વનું અને આપણા બધા માટે કેટલું બધું ઉપયોગી એવું આવરણ છે. એટલે આપણે સૌથી પહેલી વાત કરી આ ક્ષોભાવરણની. હવે બીજું આવરણ છે સમતાપ આવરણ. જુઓ મિત્રો, મેં અહીંયા કિલોમીટર પણ લખી રાખ્યા છે કે 0 થી 10 એટલે ત્યાં તમારે સમશીતોષ્ણ કટિબંધ પ્રમાણે સમજવાનું છે કે જ્યાં ક્ષોભ સીમા આવી જાય ત્યાં આપણે 12 કિલોમીટર માનીએ, ઉષ્ણ કટિબંધમાં 16 કિલોમીટર માનીએ. હવે એના પછીના કિલોમીટર ઊંચાઈએ શું આવેલું છે? આપણે એવા આવરણની ચર્ચા કરવાની છે. એવું બીજું આવરણનું નામ છે સમતાપ આવરણ, ટ્રોપોસ્ફિયર. જુઓ ક્ષોભ આવરણને શું કહેતા હતા? ટ્રોપોસ્ફિયર કહેતા હતા. હવે સમતાપ આવરણનું નામ શું છે? સ્ટ્રેટોસ્ફિયર એવું નામ છે. શબ્દ જ એવો બતાવે છે કે સમતાપ, જ્યાં તાપમાન લગભગ સ્થિર હોય એવું આવરણ એટલે સમતાપ આવરણ. હવે એમાં શું હોય? તો કે જુઓ અહીંયા મેં લખી રાખ્યું છે, આપણે આની વાત પૂરી કરી ગયા એટલે અહીંયા હવે એના પછીના ક્રમની વાત કરીએ છીએ. એટલે આ બે ની વચ્ચે જો આવતા શરૂઆતમાં ક્ષોભ આવરણમાં તાપમાન શું થાય? તો કે ઘટે. 1 કિલોમીટર બરાબર 6.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે. હવે અહીંયા શું થશે? તો કે જો અહીં મેં લખ્યું છે કે સમતાપ આવરણ જ્યાં ક્ષોભ આવરણ પૂરું થાય છે પછીના 50 કિલોમીટર સુધી સમતાપ આવરણ વિસ્તરેલું છે. આ આવરણમાં
तापमान लगभग स्थिर रहे क्या तो के आटला आ समतापावर अहीं लगभग तापमान केवुं रहे स्थिर रहे એટલા માટેનું નામ શું પડ્યું સમતાપ આવરણ ત્યાં ઋતુઓ અનુભવાતી નથી વાદળ વરસાદ વંટોળ હિમ આવું બધું કાંઈ અનુભવાતું નથી એટલે હવા ત્યાં કેવી છે સ્વચ્છ અને પાતળી છે એટલે જેટ વિમાનો માટે બહુ ઝડપી અને અવરોધ વગર ઉડ્ડયન શક્ય છે ક્યાં સમતાપ આવરણમાં આ આવરણની અંદર શરૂઆતમાં 20 કિલોમીટર ઊંચાઈ સુધી હવાનું તાપમાન કેવું રહે છે લગભગ સ્થિર રહે છે અને પછીની ઊંચાઈએ ધીમે ધીમે તાપમાન વધવા લાગે છે ક્યાંથી વધવાની શરૂઆત થાય છે તો કે 20 કિલોમીટર ઊંચાઈએ જઈએ ત્યારે ક્યાં આવરણમાં તો કે સમતાપ આવરણમાં એ ક્યાં આવેલું છે તો કે ક્ષોભ આવરણથી 50 કિલોમીટર એમાં 20 કિલોમીટર થી આગળ ઊંચાઈએ જઈએ એમ તાપમાન ધીમે ધીમે વધવા લાગે તાપમાન વધવું એટલે તમારે શું સમજવાનું તો કે ગરમી વધે તાપમાન ઘટે એમ કહો એટલે શું સમજવાનું તો કે ત્યાં ઠંડી વધે એટલે આ વાત મગજમાં રાખવાની કે સમતાપ આવરણમાં 20 કિલોમીટરની ઊંચાઈ પછીના 50 કિલોમીટર સુધી જઈએ ત્યાં તાપમાન ધીમે ધીમે વધવા લાગે છે અને 50 કિલોમીટરની ઊંચાઈ સુધી જઈએ ત્યાં તાપમાન વધતું અટકી જાય છે આ સીમા જ્યાં તાપમાન ઘટતું અટકી જાય તે સીમાને સમતાપ સીમા કહેવાય છે કેવી સીમા કહેવાય છે સમતાપ સીમા કેમ એનું નામ સમતાપ સીમા કેમ કહેવાય છે તો કે ત્યાં તાપમાન વધતું અટકી ગયું એટલા માટે અહીંયા તાપમાન વધતું અટકી ગયું એટલે હવે ની ઊંચાઈમાં બંધારણમાં થોડો ફેરફાર જોવા મળે છે હવે જુઓ કે આ જે 50 કિલોમીટર છે એમાં એની વચ્ચે મેં એક અહીં ઘાટી લીટી કરી છે એક ઘાટી લીટી કરેલી છે ને એ આખું ઓઝોન આવરણ છે તમે નામ સાંભળેલું હશે ઓઝોન વાયુ એ ઓઝોન વાયુ સમતાપ આવરણની વચ્ચે આવેલો છે 32 થી 48 કિલોમીટરની વચ્ચે આવેલો છે એટલે આ 50 કિલોમીટર એની વચ્ચે આ રીતે એવું શા માટે છે તો કે સમતાપ આવરણ 50 કિલોમીટર સુધી ઓઝોન વાયુ 48 કિલોમીટર સુધી એટલે કે આશરે 32 થી 48 કિલોમીટરની વચ્ચે આ ઓઝોન નામનું આવરણ આવેલું છે આ ઓઝોન આવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે તમે બધા આના વિશે બરાબર ભણી ગયા છો અગાઉના વર્ષમાં પણ આવી ગયું છે કે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો આ ભાગમાં શોષાઈ જાય છે એટલે હવે તમારા મનમાં એવા પ્રશ્નો થતા હશે કે એ આવરણ સાહેબ આમ પાતળું જેમ કરોળિયાએ ઝાડું કર્યું હોય એવા પ્રકારનું આવરણ છે ના એવું નથી 32 થી 48 કિલોમીટર એટલે કેટલા કિલોમીટર થયા કહેવાય 16 કિલોમીટર તમે વિચાર કરો કે 16 કિલોમીટર એટલે ક્ષોભાવરણ થઈ ગયું ક્ષોભાવરણ જેટલા કિલોમીટરની વચ્ચે આટલું ઓઝોન વાયુનું આવરણ આવેલું છે અને એમાંથી સૂર્યના કિરણો ગળાય અને આ પૃથ્વી પર આવે છે અને જો એ પૃથ્વી પર અલ્ટ્રાવાયોલેટ કિરણો ઓઝોન આવરણની વચ્ચે થઈને પસાર ન થતા હોત તો આ પૃથ્વી સપાટી પર જીવાવરણ શક્ય હતું નહીં મતલબ કોઈ જીવ પ્રાણી માનવ કોઈ જીવ આ પૃથ્વી પર ટકી શકત નહીં એટલે બીજી વાત કે આ ઓઝોન આવરણની વચ્ચે પસાર થતી કેટલી બધી ઉલ્કાઓ અહીંયા સળગી જાય છે
जो ओजोन वायु आवरण अहीं 32-48 किलोमीटर नी वच्चे ना होत तो केटली बधी मोटी मोटी उल्काओ आ पृथ्वी पर पड़त अने केटलाय माणसो प्राणीओ बधु मरी जात। तो आपणे एवुं अनुभवता होत रोजे रोज के आजे फलाणा भाग उपर मोटी उल्का पड़ी, एक घर जेवड़ी उल्का त्यां पड़ी अने 5 जणा 10 जणा दटाईने मरी गया, આવું આપણે સાંભળતા હોત। જો કે આવું પણ શક્ય ન બનત, કેમ કે ઓઝોન વાયુના પડ વગર જીવ સૃષ્ટિ શક્ય નથી, એટલે આપણે એવી કલ્પના પણ ના કરી શકીએ। પણ આ બે બાબતો, એક તો અલ્ટ્રાવાયોલેટ કિરણોને શોષી લેવાનું કામ આ ઓઝોન વાયુનું, અને બીજું કે ઉલ્કાઓને ત્યાંથી સળગાવી ઉઠવાનું અને નાશ પમાડવાનું કામ આ ઓઝોન આવરણ કરે છે। એટલે એમ કહી શકાય કે ઓઝોન વાયુ એ જંતુનાશક પણ છે, હવાને શુદ્ધ કરે છે, મનુષ્ય માટે આરોગ્યપ્રદ છે। એટલે આ વાત અહીંયા સમતાપ આવરણની અંદર થઈ। તમે વિચાર કરો કે અહીંયા શરૂઆતમાં તાપમાન ઘટે, પછી સ્થિર રહે, પછી પાછું વધે, હવે એના પછીની વાત આવે છે મધ્યાવરણની। હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ત્રીજું આવરણ મધ્યાવરણ, એને મેસોસ્ફિયર કહેવાય। શું કહેવાય? મેસોસ્ફિયર એટલે મધ્યાવરણ। ત્રીજું આવરણ એ ક્યાં સુધી વિસ્તરેલું હોય છે? જુઓ, એસી કિલોમીટરની ઊંચાઈ સુધી। ક્યાં સુધી વિસ્તરેલું હોય? 50-80 કિલોમીટર। 50-80 કિલોમીટરની ઊંચાઈ વચ્ચે આ મધ્યાવરણ આવેલું હોય છે, મેસોસ્ફિયર આ ત્રીજું આવરણ છે। હવે આ આવરણની શું ખાસિયત છે એને આપણે જોઈએ કે મધ્યાવરણમાં તમે પહોંચો એટલે કે ઊંચાઈ ઉપર 50 કિલોમીટરથી વધારે આગળ જઈએ એટલે 80 કિલોમીટરની ઊંચાઈ સુધી તાપમાન ઘટતું અટકી જાય છે। લગભગ 80 કિલોમીટરની ઊંચાઈએ તાપમાન ઘટતું અટકી જાય છે, આ ઊંચાઈને મધ્યાવરણ સીમા કહેવાય છે। જો આ લખ્યું, જ્યાં સુધી એ ઘટે અને પછી ઘટતું અટકી જાય એ સીમાને મધ્યાવરણ સીમા કહેવાય। એટલે મેં આ લખ્યું છે, જુઓ કે 50-80 કિલોમીટરની વચ્ચે શું થાય? તાપમાનમાં ઘટાડો થાય, અહીંયા વધતું હતું, અહીંયા શું થાય છે? ઘટે છે, અને ઘટતું ઘટતું કેટલે સુધી પહોંચી જાય છે? -90 થી -16 ડિગ્રી સેલ્સિયસ આટલે સુધી ઘટી જાય છે। અહીંયા શું થતું હતું? વધતું હતું તાપમાન, વધતું હતું, પણ એ કેવું વધતું હતું? તો કે આમ અત્યંત હવા સ્વચ્છ હોય, પાતળી હોય, વિમાનો માટે ઉડ્ડયનને અનુકૂળ હોય એવું વધતું હતું। હવે આ મધ્યાવરણમાં શું થાય છે? તો કે -90 થી -16 ડિગ્રી સેલ્સિયસ તાપમાન એટલું ઘટી જાય છે। ઘટવું એટલે તો કે અહીંયા ઠંડીનો ભાગ આવી જાય, 50-80 કિલોમીટરની ઊંચાઈએ જાય એટલે શું થાય? ઠંડી લાગવા માંડે, ખૂબ ઠંડી લાગવા માંડે, એટલી બધી ઠંડી લાગવા માંડે કે માણસ ત્યાં બચી જ ના શકે। આપણે તમને ખબર છે કે આપણા સૈનિકો હિમાલયના વિસ્તારમાં જ્યારે સરહદના સીમાડા પર ઘણી વખત -40 ડિગ્રી તાપમાનમાં ત્યાં રખેવાળી કરતા કરતા એ શહીદ થઈ જાય છે, તો -10 ડિગ્રીથી માંડી -40 ડિગ્રી તાપમાનમાં જો ત્યાં હિમાલયમાં આપણા સૈનિકો આ રીતે શહીદ થઈ જતા હોય તો તમે કલ્પના કરો કે -90 થી -16 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં શું સ્થિતિ થાય। એટલે કે આપણે જુદા જુદા એવા કોટ અને એવું ન પહેરવામાં આવે ત્યાં તો 100% માણસનું હાર્ટ છે એ બેસી જાય, મતલબ એ મૃત્યુ પામે। એટલે આ મધ્યાવરણની અંદર
तापमान घटे घटे मतलब ठंडी त्या वधी जाय छे એટલે આવા પ્રકારનું છે મધ્યાવરણ. હવે એના પછી ચોથું આવરણ છે ઉષ્માવરણ, થર્મોસ્ફિયર. ઉષ્માવરણને શું કહેવાય? થર્મોસ્ફિયર. નામ જ એવું બતાવે છે, ઉષ્મા એટલે ગરમી. જુઓ પછી ત્યાંથી શું થાય છે? તાપમાન શું થાય છે? વધવા લાગે છે. મધ્યાવરણમાં ખૂબ ઠંડી હતી, -90 -100 ડિગ્રી જેટલું તાપમાન હતું. હવે અહીંયા ઉષ્માવરણની અંદર તાપમાન વળી પાછું વધવા લાગે છે. વધવું એટલે અહીંયા અતિશય ગરમી વધી જાય છે. હે, 80 કિલોમીટરની ઊંચાઈથી શરૂ થઈ અને 350 કિલોમીટરની ઊંચાઈ સુધી આ ઉષ્માવરણ ફેલાયેલું છે. અહીંયા હવા છે અતિશય ગરમ, એકદમ પાતળી હોય છે અને આ આવરણમાં 350 કિલોમીટરની ઊંચાઈએ જઈએ ત્યારે આશરે 900 ડિગ્રી સેલ્સિયસ તાપમાન થઈ જાય છે. અહીંયા માઇનસ હતું, અહીંયા પ્લસ 900 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. વિચાર કરો, ત્યાં કોઈ માણસ છે એમને ગયો હોય તો એ કોઈ દિવસ 900 ડિગ્રી તાપમાનમાં બચી શકે નહીં, સળગી જાય. તમને આના માટે કલ્પના કરાવડાવું કે આપણા આ પૃથ્વી ઉપર આપણે ઉનાળાના સમયમાં કેટલીક વખત 45-48 ડિગ્રી તાપમાન ઉનાળામાં નોંધાતું હોય કેટલાક ભાગોમાં. ત્યારે માણસ જો 1 કિલોમીટર 48 ડિગ્રી કે 50 ડિગ્રી તાપમાનમાં ચાલીને જાય તો એના શરીરને માફક આવતું નથી અને અંદર બહારનું ટેમ્પરેચર ડિસ્ટર્બ થઈ જવાને લીધે એ માણસ મૃત્યુ પામે છે. આપણે એને શું કહીએ? કે લૂ લાગી ગઈ. કેમ? તો કે અંદર અને બહારનું ટેમ્પરેચર છે એ ઓછું વધારે થઈ ગયું. તો હવે એના ઉપરથી તમે કલ્પના કરી શકો કે જો 50 ડિગ્રી તાપમાનમાં પણ માણસનું તાપમાન વધઘટ થઈ જાય અંદર બહારનું, તો 900 ડિગ્રી એટલે કે 18 ગણા તાપમાનમાં એ શું દશા થાય એ તમે કલ્પના કરી શકો છો. એટલે અહીંયા ઉષ્માવરણમાં 900 ડિગ્રી જેટલું તાપમાન હોય. સૂર્યના અહીંયા શું ઘટના બને છે? હવે જુઓ ઉષ્માવરણની અંદર શું ઘટના બને છે? તો કે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો જે હોય એનો સતત પ્રવાહને કારણે ઉષ્માવરણની હવાનું છે એ આયનીકરણ થાય. એટલે આ વાતાવરણના આવરણને આયનાવરણ પણ કહે છે. આયનીકરણ થવું એટલે શું? તો કે રેડિયો તરંગો છે ને એ ફરીથી પાછી આ ગરમી છે ને એમ પાછી ફેંકવી, આ રીતે આમાં જે રહેલી ગરમી છે એને પૃથ્વી પર પાછી ફેંકવી એટલે એને આયનીકરણ કહેવાય. રેડિયોના તરંગો છે એ આવરણની વીજભારયુક્ત હવા સાથે અથડાય અને પરાવર્તન થાય છે અને પૃથ્વી પર પાછા આવે છે. એટલે પૃથ્વી પરના રેડિયો પ્રસારણ માટે આ આવરણ ખૂબ જ ઉપયોગી છે. ઈશ્વરે આ કુદરતની આ કુદરતે કેવા પ્રકારની રચના કરી છે તમે જુઓ તો ખરા. આ પૃથ્વીની કેવી રચના કરી છે? ઠંડી ઘટે ને વધે, વળી પાછી ઘટે ને વળી પાછી વધે, ને એ એટલી બધી વધે કે ત્યાંથી હવાનું અલ્ટ્રાવાયોલેટ કિરણોનું આયનીકરણ થવા લાગે ને એ આયનીકરણ છે પૃથ્વી સુધી પાછું ફરે, એને પરિણામે રેડિયો પ્રસારણ માટે આ તરંગો બધા ઉપયોગી બની દે. તમે ને હું જે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ એ રેડિયો તરંગો અહીંયા છેક ઊંચાઈ સુધી 350 કિલોમીટરની ઊંચાઈ કે એનાથી પણ વધારે જ્યાં આપણે ઉપગ્રહો છોડેલા છે આપણા વૈજ્ઞાનિકોએ અને એ ઉપગ્રહોના માધ્યમથી આ જે તરંગો ત્યાં ઝીલાય છે તમારા મારા મોબાઈલમાંથી
ટાવરમાંથી થઈને ત્યાં ઉગ્રમાન, ઉગ્રમાંથી ફરી પાછા એ તરંગો બીજાના મોબાઈલ સુધી જાય છે, એનું કારણ આ ઉષ્માનું આયનીકરણ છે। એટલે હવે તમે સમજી ગયા છો કે વિદ્યાર્થી મિત્રો આ 80 થી જે 350 કિલોમીટર નું આવરણ છે ત્યાં વારંવાર આ હવા, વીજભારયુક્ત હવા અથડાઈને ફરી પાછી પૃથ્વી પર આવે છે। એને કારણે જુદા જુદા પ્રસારણ માટે ખૂબ ઉપયોગી એવી આ હવા છે। આ આવરણમાં થતી આયનીકરણને કારણે કેટલીક વખત ધ્રુવ પ્રદેશની અંદર ઊંચે આકાશમાં મેરું જ્યોત પણ જોવા મળે છે, કોઈક વાર એ તેજના લીસોટા રૂપે આપણે જોઈએ છીએ, તો કોઈક વાર કોઈ મંડપની ઝાલર, એવા આકારની મંડપના ની ઝાલર હોય ને એવા આકારની પણ આપણને દેખાય છે। વિકસિત રાષ્ટ્રો અવકાશયાન દ્વારા વિવિધ પ્રકારના પ્રયોગ કરી અને વધુ ઊંચાઈએ આવેલા વાતાવરણની માહિતી મેળવવા સતત પ્રયત્નશીલ હોય છે। એટલે આ વાત થઈ મધ્યાવરણની, આમ વાતાવરણની અંદર જુદા જુદા ચાર આવરણો વિસ્તરેલા છે, એના વિશેની આજે આપણે માહિતી મેળવી। મને આશા છે કે તમને વાતાવરણના આ ચાર આવરણો બરાબર રીતે ખ્યાલ આવી ગયો હશે। માત્ર તમને કોઈ આ ટોપિક ક્યાંય પૂછાય કે ન પૂછાય, પણ તમારા જીકે નોલેજ માટે, જનરલ નોલેજ માટે પણ આ એટલો જ મહત્વનો આ પ્રશ્ન છે, એટલો જ આ યાદ રાખવો અને સમજવો આ એટલો જ જરૂરી ટોપિક છે। તમે બીજું કાંઈ યાદ ન રાખો તો કાંઈ નહીં, પણ એટલું જરૂર યાદ રાખો કે હું એને ટૂંકમાં કહું તો આપણું ક્ષોભ આવરણ 12 થી 16 કિલોમીટર સુધી વિસ્તરેલું, ત્યાં બધું વાદળ, ધુમ્મસ, પાણી, વરાળ આ બધું ત્યાં હોય। એમાં તાપમાન ધીમે ધીમે આગળ જઈએ એટલે તાપમાન ઘટતું હોય, પછી સમતાપ આવરણમાં 20 કિલોમીટરની ઊંચાઈએ તાપમાન થોડુંક વધે, આ આવરણમાં ઓઝોન નામનો વાયુ આવેલો છે 32 થી 48 કિલોમીટરની ઊંચાઈની વચ્ચે, એ આપણને બહુ ઉપયોગી છે અલ્ટ્રાવાયોલેટ કિરણોને રોકવામાં અને ઉલ્કાઓને સળગાવવામાં। એટલે હવાને શુદ્ધ કરનારો વાયુ એ ઓઝોન વાયુ છે। પછીનું જે આવરણ એ મધ્યાવરણ છે, એમાં -100 ડિગ્રી તાપમાન જેટલું ત્યાં હોય છે, એટલે આ મધ્યાવરણની અંદર તાપમાન ઘટે, વળી પાછા 80 થી 350 કિલોમીટર સુધીનું ઉષ્માવરણ કહેવાય છે, એ ઉષ્માવરણમાં તાપમાન વધે અને એ વધવા વધે છે, એ જ આપણી પૃથ્વી માટે ફાયદાકારક છે, કેમ કે એને લીધે હવાનું સતત વીજભારયુક્ત હવાનું અથડાય અને આયનીકરણ થાય છે, અને એ આયનીકરણ થવાને પરિણામે જ આપણે જુદા જુદા પ્રસારણ નિહાળી શકીએ છીએ। આમ આવી સરસ મજાની માહિતી આ વાતાવરણની સ્તરરચનામાં કરવામાં આવી છે। તમને ચોક્કસ આ વાત સમજાઈ ગઈ હશે એમ હું માનું છું। તો આટલે સુધી આજે વાતમાં અટકીએ છીએ। અસ્તુ, ભારત માતા કી જય।